धारासभ્ય ગેનીબેન ઠાકોરે પોતાની માનેલી માનતા પૂરી કરવા બાબરથી નડાવેટ સુધી પગપાળા યાત્રા કરી નડેશ્વરી માતાના દર્શન કર્યા હતા. જે દરમિયાન સરહદી પંથકના ખેડૂતો સહિત સરહદી વિસ્તારના આગેવાનો મોટા પ્રમાણમાં જોડાયા હતા. બનાસકાંઠા જિલ્લામાં સારો વરસાદ થાય તે માટે વાવ ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે ભારત પાકિસ્તાન બોર્ડર પર આવેલ નડાબેટ મુકામે નડેશ્વરી માતાના મંદિરે દર્શન પદયાત્રા કરશે તેવી માનતા રાખી હતી. જ્યારે જિલ્લામાં ભાદરવાની શરૂઆતથી વરસાદ સારો થતા વાવ ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે પોતાની માનતા પૂરી કરવા માટે પગપાળા યાત્રા કરીને નડાબેટની જ મંદિરે પહોંચ્યા હતા. પગપાળા યાત્રામાં ભાભર સહિત વાવ સુઈ ગામના ખેડૂતો મોટી માત્રામાં જોડાયા હતા. તેમજ આ પદયાત્રામાં થરાદના ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, દિયોદરના ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા, કોંગ્રેસના અગ્રણી લીલી રાજપૂત, થરાદ તાલુકાના કોંગ્રેસના પ્રમુખ આંબાભાઈ સોલંકી, સુઈગામ તાલુકા કોંગ્રેસ પ્રમુખ દુધાજી રાજપૂત, લાખણી તાલુકાના તાલુકા પંચાયતના પ્રમુખ મહેશભાઈ દવે, કેપી ગઢવી, વાવ તાલુકા કોંગ્રેસના પ્રમુખ ઠાકરસિંહભાઈ રબારી સહિત મોટી સંખ્યામાં આગેવાનો અને ગ્રામજનો સહિત મહિલાઓ જોડાઈ હતી. આ દરમિયાન ભાભરથી નડાબેટ પદયાત્રા માટે 6 કિલોમીટર શ્રદ્ધાળુઓની લાંબી લાઇન લાગી હતી, જેમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો. બનાસકાંઠા જિલ્લામાં વરસાદનું સારું પ્રમાણ રહેતા ગેનીબેન ઠાકોરે પોતાની માનતા પૂરી કરવા નડાબેટ ખાતે પહોંચીને નડેશ્વરી માતાના ચરણોમાં શીશ નમાઈ દર્શન કર્યા હતા. આજે માતા ખુશ નથી આવે.